हेलो मारी चैनल में तमारू स्वागत है। आज बनावीशू इंस्टंट मुरबानी रेसिपी। तो चलो रेसिपी शुरू करिए। और रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो इंस्टंट मुरब्बो बनाववा माटे मैं ही एक मोटी तोतापुरी केरी लीधी छे। तमे राजापुरी केरी पण लई शको अने केसर केरी पण लई शको। हवे आपणे आनी छाल उतारी लेवानी छे। त्यारबाद एना कटका करी लेशुं। आम तो जनरली मुरब्बो के कोई पण अथाणुं राजापुरी केरीनुं बनतुं होय छे, पण मैं आज अहीं तोतापुरी केरी लीधी छे। तो આવી રીતે આપણે કટકા કરીને તૈયાર કરી લેવાના છે। હવે આપણે ઇન્સ્ટન્ટ મુરબ્બો બનાવવા માટે આ કેરીના કટકાને બાફવાના છે। તો અહીં મેં પેનમાં 2 કપ જેટલું પાણી ગરમ કરવા રાખી દીધું હતું અને જ્યારે તમે કેરી બાફો એની સાથે 1 ચમચી જેટલું મીઠું એડ કરવાનું। જો તમારે આ મુરબ્બો વ્રતમાં વાપરવો હોય તો મીઠાનો ઉપયોગ ન કરવો। અને ત્યારબાદ જે આપણે કેરીના કટકા તૈયાર કર્યા છે એને ઉમેરી દઈશું। હવે આપણે એક વખત મિક્સ કરી ઢાંકણ ઢાંકી અને હાઈ ગેસની ફ્લેમ પર 7 થી 8 મિનિટ માટે એને બાફવાના છે। 7 થી 8 મિનિટ પછી આપણે ચેક કરીશું। તો હવે આપણે ચેક કરીએ તો કેરીના કટકા બફાય છે એટલે એકદમ લાઇટ યલો કલર થઈ જાય છે અને આપણે આવી રીતે છરીની મદદથી કાપીએ તો તરત જ કપાય છે। એનો મતલબ કે કેરી સરસ રીતે બફાઈ ગઈ છે। હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ કેરીના કટકાને કોઈ પણ કાણાવાળા વાસણમાં કાઢી લેવાનું અને નિતારી લેવાનું અને 5 મિનિટ માટે ઠંડા કરી લેવાનું। 5 મિનિટ થાય ત્યારબાદ હવે આપણે મુરબ્બો બનાવીએ। તો એક કોઈ પણ નોનસ્ટિક પેન લેવાનું। જો તમારી પાસે નોનસ્ટિક પેન ન હોય તો કોઈ પણ જાડા તળિયાવાળું વાસણ લેવાનું જેમાં આપણે કેરીના બાફેલા કટકા નાખી દેવાના છે। અને હવે ખાંડ ઉમેરીશું। તો અહીં એક મોટી તોતાપુરી કેરી હતી તો એની સામે મેં 1.5 કપ જેટલી ખાંડ ઉમેરી છે। તો અહીં પહેલાં તો 1 કપ ખાંડ ઉમેરી દઈશું અને એને મિક્સ કરી લઈશું અને મિક્સ કર્યા બાદ અડધો કપ ફરીથી ઉમેરીશું। જો વજનમાં વાત કરીએ તો જો તમે 1 કિલો કેરી લેતા હોય તો 1.5 કિલો ખાંડ ઉમેરવી। હવે ફરીથી આપણે ખાંડ ઉમેરીને મિક્સ કરી લઈશું। આ ખાંડ ઉમેરતી વખતે આ પેનને ગેસ પર ન રાખવું। એક વખત ખાંડ નીચે ઉમેરી અને ત્યારબાદ ગેસ પર રાખીને હવે એને કૂક કરવાની છે। તો મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર પહેલાં તો ખાંડ છે ઓગાળી લેવાની છે। ખાંડ મિક્સ કર્યા બાદ પણ જ્યારે તમે એને ગેસ પર રાખો ત્યારે એને સતત આવી રીતે મિક્સ કરતા રહેવાનું એટલે ખાંડ છે ધીમે ધીમે ઓગળવા લાગશે। એને એમનેમ ગેસ પર રાખશો તો ખાંડ નીચે બેસી જશે। અને જો તમે નોનસ્ટિક પેનનો ઉપયોગ ન કરતા હોય તો ખાસ ધ્યાન રાખવું કે એમનેમ ન રાખવું, સતત આને ચલાવતા રહેવાનું અને બને ત્યાં સુધી ગેસની ફ્લેમ છે મીડિયમ ટુ લો જ રાખવી। તો તમે જોઈ શકો છો હું સતત ચલાવતા જઈને ખાંડને ઓગાળી રહી છું અને લગભગ ખાંડ ઓગળવા જ આવી છે। હવે આપણે અહીં 1 તારની ચાસણી બનાવવાની છે। તો લગભગ આ 1 તારની ચાસણી બનતા લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર 15 થી 20 મિનિટ જેવો સમય લાગશે। તો તમે જોઈ શકો છો ધીમે ધીમે જે ખાંડના બબલ્સ છે ઉપર આવવા લાગ્યા છે અને આવી રીતે આવે એટલે સતત એને મિક્સ કરતા રહેવાનું અને લગભગ 15 થી 20 મિનિટ જેવો સમય થશે એટલે જે આપણી ચાસણી છે એ બનવા લાગશે। હવે આપણે ચાસણી છે ચેક કરવા માટે ચમચાની મદદથી આપણે થોડી ચાસણી છે એને આવી રીતે ચેક કરવાની। અત્યારે થોડું ગરમ છે એટલે આપણે થોડી ચાસણી છે વાટકામાં લઈ અને એને સાઈડમાં રાખી દઈશું અને હવે આપણે થોડામાં ફ્લેવર ઉમેરીશું અને ચાસણીને આપણે પછીથી ચેક કરીશું। તો અહીં 1 ચમચી જેટલો તજનો પાવડર, 1 ચમચી જેટલો એલચીનો પાવડર ઉમેરી અને મિક્સ કરી લેશું। અહીં ઘણા લોકો કાળા મરીનો પાવડર પણ ઉમેરતા હોય છે પણ મેં એનો ઉપયોગ નથી કર્યો। હવે મિક્સ કર્યા બાદ આપણે આ મુરબ્બો છે આખું વરસ સારો રહે અને એમાં ખાંડના ક્રિસ્ટલ ન જામે એની માટે અડધા લીંબુનો રસ ઉમેરીશું જેનાથી આ જે ચાસણી આપણે બનાવી છે એમાં ખાંડના ક્રિસ્ટલ નહીં જામે। હવે એને મિક્સ કરી લીધું છે। હવે આપણે વાટકામાં જે મુરબ્બાની ચાસણી ચેક કરવા રાખી હતી એ થોડી ઠંડી થઈ ગઈ છે તો ચેક કરી લઈએ। તો આવી રીતે વાટકો કરો અને ચાસણી ફેલાય નહીં એનો મતલબ કે ચાસણી સરસ રીતે આવી ગઈ છે અને સાથે સાથે એક તાર પણ બને છે। તો બસ આપણી આ ચાસણી તૈયાર છે। ગેસ બંધ કરી દઈશું અને ત્યારબાદ મુરબ્બાને આપણે 5 થી 10 મિનિટ માટે ઠંડો કરી લેવાનો છે। થોડો ઠંડો થાય એટલે હવે આપણે મુરબ્બાનો કલર સરસ આવે એની માટે અડધી ચમચી જેટલી હળદર ઉમેરવાની છે। આ હળદર છે મુરબ્બો ઠંડો થાય ત્યારબાદ જ ઉમેરવી। ઘણા લોકો હળદરની જગ્યાએ મુરબ્બો બનતો હોય ત્યારે જ એમાં થોડું કેસર નાખી દેતા હોય છે તો તમારી ચોઈસ છે, તમે એ પણ કરી શકો। હવે એકદમ મિક્સ કર્યા બાદ એને 1 થી 2 કલાક માટે ઠંડો કરવાનો છે। તો 1 થી 2 કલાક પછી તમે જોઈ શકો છો ચાસણી પહેલાં કરતાં પણ ઘાટી થઈ ગઈ છે। તો આપણો આ ઇન્સ્ટન્ટ મુરબ્બો તૈયાર છે જેને તમે આખું વર્ષ સુધી સ્ટોર કરી શકો છો। આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।